હેલો એવરીવન, વેલકમ બેક ટુ અવર ચેનલ જીપીએસસી નેટવર્ક. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે સ્ટ્રેન્થ ઓફ મટીરિયલના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ જે આવનારી તમામ પરીક્ષાઓ માટે ઉપયોગી થવાના છે. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયોની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને જણાવી દઉં કે મારું નામ છે મિસ્ટર જય ગોહિલ, અને જો તમે સોશિયલ મીડિયાની અંદર કનેક્ટ થવા માંગતા હોય તો આ આઈડીઝ પર મને ફોલો કરી શકો છો. સાથે કોઈ પણ ક્વેશ્ચન્સ, કોઈ પણ ડાઉટને પૂછવા માટે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ પણ કરી શકો છો. અને આપણા તમામ લેક્ચરની પીડીએફને મેળવવા માટે જીપીએસસી નેટવર્ક નામની ટેલિગ્રામ ચેનલને પણ ખાસ જોઈન કરી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયોની શરૂઆત કરીએ. સૌ પ્રથમ ક્વેશ્ચન્સની વાત કરીએ તો આજનો ફર્સ્ટ ક્વેશ્ચન છે લિમિટિંગ વેલ્યુ ઓફ પોઈઝન્સ રેશિયો. તો સૌપ્રથમ આપણને ખબર હોવી જોઈએ કે પોઈઝન્સ રેશિયો કોને કહેવામાં આવે છે. તો પોઈઝન્સ રેશિયોને મ્યુ અથવા તો ફ્રેન્ડ્સ 1/m વડે દર્શાવીએ છીએ. હવે પોઈઝન્સ રેશિયો મ્યુ કોને કહેવામાં આવશે તો કે ઇટ ઇઝ અ રેશિયો બિટવીન ધ લેટરલ સ્ટ્રેન ટુ ધ લિનિયર સ્ટ્રેન. એને આપણે કહીએ છીએ પોઈઝન્સ રેશિયો અથવા તો મ્યુ ડેશ ડિવાઈડ બાય મ્યુ. આટલી વસ્તુ તો ખાસ ખબર હોવી જોઈએ. હવે વાત કરીએ ક્વેશ્ચન્સની, તો કે લિમિટિંગ વેલ્યુ પૂછેલી છે. હવે કોઈ પણ વસ્તુની લિમિટિંગ વેલ્યુ પૂછે એટલે એનો મતલબ થાય મિનિમમથી લઈને મેક્સિમમ સુધીની રેન્જ. બરાબર, રેન્જ કહી શકો અથવા તો લિમિટિંગ વેલ્યુ કહી શકો. તો પોઈઝન્સ રેશિયો મ્યુ માટેની મિનિમમ વેલ્યુ કેટલી થશે તો કે 0, મેક્સિમમ વેલ્યુ કેટલી થશે તો કે 0.5. બરાબર. હવે આ જે રેન્જ આપણે મળી છે, આ રેન્જ કયા મટીરિયલ માટે છે એ તમને ખાસ ખબર હોવી જોઈએ. તો એન્જિનિયરિંગ મટીરિયલ માટે આ રેન્જ છે. એવો પ્રશ્ન પૂછવામાં આવે કે એન્જિનિયરિંગ મટીરિયલ માટે પોઈઝન્સ રેશિયો મ્યુની રેન્જ અથવા તો લિમિટિંગ વેલ્યુ કેટલી થશે તો ફ્રેન્ડ્સ થશે 0 થી લઈને 0.5 સુધી. હવે આ માત્ર એન્જિનિયરિંગ મટીરિયલ માટે છે, પરંતુ તમને પૂછવામાં આવે જેનેરિક મટીરિયલ માટે ની પોઈઝન્સ રેશિયો મ્યુની રેન્જ, તો ફ્રેન્ડ્સ એ નેગેટિવથી લઈને 0.5 સુધીની વેલ્યુ હોઈ શકે છે. માત્ર જેનેરિક વેલ્યુ માટે જ જે મ્યુની કિંમત છે એ નેગેટિવમાં જઈ શકે છે. પ્રશ્ન થાય કે જેનેરિક મટીરિયલ કોને કહેવાય? તો જેનેરિક મટીરિયલ કોને કહેવામાં આવશે તો કે ડીએનએ છે ફ્રેન્ડ્સ. આપણા માનવ શરીરની અંદરમાં જે ડીએનએ આવે છે અને આરએનએ આવે છે, આ આરએનએ અને ડીએનએ બંને મટીરિયલને આપણે જેનેરિક મટીરિયલ તરીકે ઓળખીએ છીએ. હવે આ બંને વેલ્યુ માટે પોઈઝન્સ રેશિયોની કિંમત છે એ નેગેટિવ થઈ શકે છે, પરંતુ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે પોઈઝન્સ રેશિયોની મ્યુની વેલ્યુ ક્યારે પણ 0.5 થી વધશે નહીં. બરાબર, ક્યારે પણ 0.5 થી વધશે નહીં. તો આ ક્વેશ્ચન્સનો રાઈટ આન્સર છે ડી. કેમ કે અહીં કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કરેલો નથી કે એન્જિનિયરિંગ મટીરિયલ માટે છે કે જેનેરિક મટીરિયલ માટે. તો આપણે સમજવાનું એન્જિનિયરિંગ મટીરિયલની જ વાત થાય છે. તો એન્જિનિયરિંગ મટીરિયલ માટે પોઈઝન્સ રેશિયોની જે રેન્જ છે એ થશે 0 થી લઈને 0.5 સુધી. વધુ એક વસ્તુ આપણે જાણીએ કે પોઈઝન્સ રેશિયો અલગ અલગ મટીરિયલ માટેની કિંમત કેટલી હોઈ શકે છે. તો કે મ્યુની વેલ્યુ કોર્ક માટે વાત કરવામાં આવે, કોર્ક મટીરિયલ, તો એની વેલ્યુ 0 હશે. કોન્ક્રીટ માટેની વાત કરવામાં આવે તો મ્યુની જે રેન્જ કહેવામાં આવે એ 0.10 થી લઈને 0.20 આસપાસ હશે. બરાબર. હવે જેટલાક આઇસોટ્રોપિક મટીરિયલ પણ હોય છે, આઇસોટ્રોપિક એટલે કે કોપર, આયરન, આ બધાય અથવા તો મેટલની વાત કરવામાં આવે તો મેટલની રેન્જ મિત્રો 0.25 થી લઈને હશે 0.40 સુધી. એ પણ તમને ખાસ ખબર હોવી જોઈએ. હવે પૂછવામાં આવે માઇલ્ડ સ્ટીલની, એક ખાસ પ્રશ્ન પૂછાઈ શકે, માઇલ્ડ સ્ટીલ માટે મ્યુની વેલ્યુ કેટલી હશે તો એ હશે 0.286. આ એક મિત્રો તમારે ખાસ યાદ રાખી લેવાનું છે અથવા તો નોટ કરીને રાખવાનું છે. અને પરફેક્ટલી જે ઇલાસ્ટિક રબર હશે એવા મટીરિયલની જો કોઈ પોઈઝન્સ રેશિયોની લિમિટ પૂછવામાં આવે અથવા તો કિંમત પૂછવામાં આવે તો એ થશે 0.5. તો પોઈઝન્સ રિગાર્ડિંગ આટલી વસ્તુ તો તમને ખાસ ખબર હોવી જોઈએ. ત્યાંવા ક્વેશ્ચન્સની આપણે વાત કરીએ તો પ્રૂફ રેઝિલિયન્સ ઇઝ ધ મેક્સિમમ એનર્જી સ્ટોર્ડ એટ ધી વોટ. તો પ્રૂફ એ રેઝિલિયન્સ છે એ કોને કહેવામાં આવે છે? તો પ્રૂફ રેઝિલિયન્સ ઇઝ ધ મેક્સિમમ એનર્જી સ્ટોર્ડ એટ ધી ઇલાસ્ટિક લિમિટ. તો રાઈટ આન્સર છે ફ્રેન્ડ્સ બી.
હવે આપણે વાત કરીએ આપણે પ્રૂફ રેઝિલિયન્સની. તો પ્રૂફ રેઝિલિયન્સ એટલે શું થશે ફ્રેન્ડ્સ? તો કે પ્રૂફ રેઝિલિયન્સ ઇટ ઇઝ નથિંગ બટ ધ મલ્ટિપ્લિકેશન ઓફ ધ મોડ્યુલસ ઓફ ધી રેઝિલિયન્સ ઇન્ટુ ધી વોલ્યુમ. આ વાત થઈ પ્રૂફ રેઝિલિયન્સની. આગળ આપણે ચર્ચા કરશું કે સ્ટ્રેન એનર્જી કોને કહેવામાં આવે છે, સ્ટ્રેન એનર્જી રેઝિલિયન્સ કોને કહેવામાં આવે છે. આ બધી વસ્તુ આપણે આગળ ચર્ચા કરશું. ત્યારબાદ ક્વેશ્ચન્સની વાત કરીએ તો 4P ટેસ્ટ છે. હવે જો મિત્રો ખાસ તમને ખબર હોવી જોઈએ કે ધ સ્પેસિમેન ઇન ધ 4P ટેસ્ટ ઇઝ સપોર્ટેડ એઝ ધી વોટ. તો 4P ટેસ્ટ છે એ કેના માટે યુઝ થાય છે એ આપણને પહેલાં તો ખાસ ખબર હોવી જોઈએ. તો 4P ટેસ્ટ છે ઇટ ઇઝ અ મેઝર ધ એનર્જી એબ્ઝોર્બ બાય ધ સ્ટાન્ડર્ડ નોચ સ્પેસિમેન બાય ધ બ્રેકિંગ અંડર ધ ઇમ્પેક્ટ લોડ. સિમ્પલી આપણે વાત કરીએ તો કે 4P ટેસ્ટ છે એનર્જી એબ્ઝોર્પ્શન માપે છે. બરાબર. તો એનર્જી એબ્ઝોર્પ્શન માપવા માટે એના જે સપોર્ટ છે કેવા પ્રકારના હશે? તો કે સપોર્ટ હશે સિમ્પલી સપોર્ટેડ. તો આ ક્વેશ્ચન્સનો રાઈટ આન્સર છે બી. હવે થોડીક વધુ આપણે 4P ટેસ્ટની માહિતી લઈએ તો કે એક 4P ટેસ્ટ એક એવા પ્રકારનો ટેસ્ટ છે કે જે કન્ટિન્યુઅસલી એઝ અ ઇકોનોમિકલી ક્વોલિટી કંટ્રોલ મેથડ to determine the notch sensitivity and the impact toughness of the engineering material. બરાબર. હવે આ 4P ટેસ્ટ માટેના સપોર્ટ હશે કેવા? તો કે સિમ્પલી સપોર્ટેડ. એવો જ એક પ્રકારનો બીજો ટેસ્ટ છે એને આપણે કહીએ છીએ આઇઝોડ ટેસ્ટ. શું કહીએ છીએ? આઇઝોડ ટેસ્ટ. તો આઇઝોડ ટેસ્ટ છે એ શું મેઝર કરે છે? તો કે ઇમ્પેક્ટ રેઝિસ્ટન્સ મેઝર કરે છે. જે મટીરિયલની ઇમ્પેક્ટ રેઝિસ્ટન્સ છે એ કોણ મેઝર કરે છે? આઇઝોડ ટેસ્ટ. તો પ્રશ્ન પૂછવામાં આવે આઇઝોડ ટેસ્ટ માટેની સપોર્ટ કેવા હોવા જોઈએ? તો કે એ કેન્ટિલીવર હશે ફ્રેન્ડ્સ. હવે તમને ખ્યાલ આવી ગયો હશે આઇઝોડ ટેસ્ટ અને 4P ટેસ્ટ. તો 4P ટેસ્ટ પૂછે તો સિમ્પલી સપોર્ટેડ, અને જો આઇઝોડ ટેસ્ટ પૂછે તો એના માટે આવશે કેન્ટિલીવર. આ બે વસ્તુ તમને ખાસ ખબર હોવી જોઈએ. વધુ જો તમને કંઈક વાત કરું તો આઇઝોડ ટેસ્ટની અંદર ઓનલી વી નોચ યુઝ કરવામાં આવે છે. કઈ નોચ? તો કે વી નોચ યુઝ કરવામાં આવે છે. અને જ્યારે 4P ટેસ્ટની અંદરમાં વી નોચ અથવા તો યુ નોચ, આ બંને નોચ છે એ યુઝ કરી શકે છે. અને બંને શું માપે છે? ઇમ્પેક્ટ રેઝિસ્ટન્સ. આ વસ્તુ ખાસ ખબર હોવી જોઈએ. ત્યારબાદ ક્વેશ્ચન્સની આપણે વાત કરીએ તો ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન છે. ક્લાસ 3 અને ક્લાસ 2માં વારંવાર જેટલી પણ એક્ઝામ થયેલી છે બધી જ એક્ઝામમાં પ્રશ્ન પૂછાયો છે કે યંગ મોડ્યુલસ જેને આપણે ઈ વડે દર્શાવીએ છીએ અને મોડ્યુલસ ઓફ રિજિડિટી જેને આપણે એન અથવા તો જી વડે પણ દર્શાવીએ છીએ. તો આ બંને વચ્ચેનો રિલેશનશિપ શું હોઈ શકે છે? તો તમારે આવા રિલેશનની અંદરમાં 3 વસ્તુ અથવા 3 ફોર્મ્યુલા ખાસ યાદ રાખવાના છે. તો એક તો વાત કરું ઈ અને અથવા તો કે ના વચ્ચેના રિલેશનશિપની. કે એટલે બલ્ક મોડ્યુલસ. તો બલ્ક મોડ્યુલસ અને યંગ મોડ્યુલસ વચ્ચેનો સંબંધની જો વાત કરવામાં આવે તો K ઇઝ ઇક્વલ ટુ ME ડિવાઈડ બાય 3 ઇન્ટુ M-2. હવે એમ શું છે મિત્રો? તો કે 1/m ને આપણે શુંના વડે દર્શાવીએ છીએ? મ્યુ વડે. હમણાં આગળ આપણે જોયું. તો આ એક તમારી રિલેશનશિપ તમને ખાસ ખબર હોવી જોઈએ યંગ મોડ્યુલસ અને બલ્ક મોડ્યુલસ વિશે. બીજી આપણે વાત કરીએ એ જ આપણો ક્વેશ્ચન છે યંગ મોડ્યુલસ અને મોડ્યુલસ ઓફ રિજિડિટી વચ્ચેનો સંબંધ. તો કે G ઇઝ ઇક્વલ ટુ ME ડિવાઈડ બાય 2 ઇન્ટુ M+1. આ મિત્રો પણ રિલેશન તમને ખાસ ખબર હોવી જોઈએ. અહીંયા મિત્રો આપણે એમમાં સ્વરૂપમાં છે, જો આપણે મ્યુના સ્વરૂપમાં લાવવું હોય તો આપણે ઈને કરતા બનાવીએ તો E ઇઝ ઇક્વલ ટુ 2G ડિવાઈડ બાય ઇન્ટુ M+1 ડિવાઈડ બાય M. એને થોડુંક વધારે સિમ્પ્લિફિકેશન આપીએ તો શું થશે? E ઇઝ ઇક્વલ ટુ 2G 1+1/m અથવા તો 2G 1+ મ્યુ. બરાબર. તો અહીંયા આપણો તમને ખ્યાલ આવી ગયો હશે કે G એટલે કે યંગ રિજિડિટી મોડ્યુલસ અને યંગ મોડ્યુલસ વચ્ચેનો સંબંધ શું છે? તો 2G ઇન્ટુ 1+ મ્યુ. એવો કોઈ આન્સર દેખાય છે? તો કે યસ, ઓપ્શન નંબર સી. તો સી આપણો રાઈટ આન્સર છે. હજી એક ઇક્વેશન તમારે ખાસ યાદ રાખવાનું છે. આપણે 3 ઇક્વેશનની વાત કરી હતી તો 2 ઇક્વેશન આપણે જોયા. તો ત્રીજી ઇક્વેશન શું છે? તો કે E, G અને K વચ્ચેનો રિલેશનશિપ. તો કે E ઇઝ ઇક્વલ ટુ
9 GK અથવા તો 9 kg ડિવાઈડ બાય G પ્લસ 3K. આ પણ તમને ખાસ 3 ઇક્વેશન તમને મોઢે હોવા જોઈએ. બીજી એક વસ્તુની વાત કરીએ તો કે એવા મટીરિયલ છે જે આઇસોટ્રોપિક છે, તો આઇસોટ્રોપિક માટે આ 3 રિલેશન્સમાં સૌથી વધારે કોણ અથવા તો એસેન્ડિંગ અથવા ડિસેન્ડિંગ ઓર્ડર શું હોઈ શકે છે કેવા મટીરિયલ માટે? આઇસોટ્રોપિક માટે. તો E ગ્રેટર દેન K ગ્રેટર દેન G. આ વસ્તુ તમને ખાસ ખબર હોવી જોઈએ આઇસોટ્રોપિક માટે, માત્ર ને માત્ર આઇસોટ્રોપિક. ઓર્થોટ્રોપિક અથવા તો એનિસ્ટ્રોપિક કે તો નહીં, ખાલી આઇસોટ્રોપિક મટીરિયલ માટે E કે G આ સૂત્ર તમારે યાદ હોવું જોઈએ. બરાબર. હવે આની ઉપર તમને ન્યુમેરિક પણ પૂછી શકે છે. ન્યુમેરિક પણ આ ઇક્વેશન યાદ હશે તો ઇઝીલી તમે એના આન્સર આપી શકશો. બરાબર. ત્યારબાદ ક્વેશ્ચન્સની આપણે વાત કરીએ તો ખૂબ જ અગત્યનો છે. ક્લાસ 2 માટે આવા ક્વેશ્ચન્સ બહુ પૂછાય છે ફ્રેન્ડ્સ. તો આ ક્વેશ્ચન્સ આપણે જોઈએ કે ઇફ ધ P ઇઝ અ ટેન્સાઇલ સ્ટ્રેસ ઇન અ રેક્ટેન્ગ્યુલર બાર of a length L with the B and the thickness D, the volumetric strain is given as the what? તો તમને ખાસ ખબર હોવી જોઈએ કે કોઈ પણ આપણે કોઈ રેક્ટેન્ગ્યુલર બાર લઈ લઈએ. ફોર એક્ઝામ્પલ આ કોઈ એક બાર છે, એની ઉપર આપણે P ફોર્સ અથવા તો સ્ટ્રેસીસ લગાડી છે. કેવો સ્ટ્રેસ છે? ટેન્સાઇલ સ્ટ્રેસ છે. તો આવા કિસ્સાની અંદર એની વિડ્થ B, થિકનેસ D હોય તો જે વોલ્યુમેટ્રિક સ્ટ્રેન આપણે કહીએ છીએ એને આપણે સિગ્મા V વડે દર્શાવીએ અથવા એપ્સાઇલોન V વડે દર્શાવીએ તો એપ્સાઇલોન X વત્તા એપ્સાઇલોન Y વત્તા એપ્સાઇલોન Z. આ શું છે ફ્રેન્ડ્સ? તો કે વોલ્યુમેટ્રિક સ્ટ્રેન. હવે વોલ્યુમેટ્રિક સ્ટ્રેનમાં આપણે થોડુંક સિમ્પ્લિફિકેશન આપીએ તો શું થશે? તો કે P બાય E વત્તા માઇનસ મ્યુ P બાય E વત્તા શું થશે? તો કે માઇનસ P બાય E ઇન્ટુ મ્યુ. આ લાસ્ટ સ્ટેપ. બરાબર. તો એને આપણે થોડુંક સિમ્પ્લિફિકેશન આપીએ તો લાસ્ટ આપણને ક્વેશ્ચન મળી જશે તો કે P બાય E ઇન્ટુ 1 માઇનસ 2 મ્યુ. બરાબર. એક એવું જ ઇક્વેશન આપણે ઓપ્શન નંબર D માં આપેલું છે, તો રાઈટ આન્સર થશે D. વોલ્યુમેટ્રિક સ્ટ્રેન તમને ખાસ ખબર હોવી જોઈએ. ત્યારબાદ ક્વેશ્ચન્સની આપણે વાત કરીએ તો કે પ્રોપર્ટી બાય ધ ઓફ મટીરિયલ by which it can be drawn into a smaller section by the application of tension, it is called as the what? તો ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. આપણે પ્રોપર્ટીઝ જે ડેફિનેશન છે પ્રોપર્ટીઝની વેરિયસ પ્લાસ્ટિસિટી, ઇલાસ્ટિસિટી, મેલેબિલિટીઝ એના ઉપર ક્વેશ્ચન્સ છે. તો હવે જ્યારે પણ કોઈ સ્મોલર સેક્શન ઉપર ટેન્સાઇલ ફોર્સિસ લગાડવામાં આવે છે પરંતુ તેનું ડિફોર્મેશન થતું નથી. બરાબર. ખાસ તમને ખબર હોવી જોઈએ ડિફોર્મેશન ના થાય અથવા તો ફ્રેક્ચર થાય. બરાબર. તો એવા મટીરિયલને આપણે શું કહીશું? તો કે એવા મટીરિયલને આપણે તરીકે ઓળખીએ છીએ ડક્ટાઇલ મટીરિયલ. ખાસ ખબર હોવી જોઈએ. જો આપણે વાત કરીએ થોડી સ્પેસિફાઈડ ડેફિનેશનની, એ તો મટીરિયલ કેન અંડરગો અ કન્સિડરેબલ ડિફોર્મેશન વિથઆઉટ રપ્ચર. ઇટ ઇઝ મટીરિયલ કોલ્ડ એઝ અ ડક્ટાઇલ મટીરિયલ. તો રાઈટ આન્સર છે B. પ્રશ્ન થાય તો કે પ્લાસ્ટિક લિમિટ અથવા પ્લાસ્ટિસિટી કોને કહેવામાં આવે છે? If the material does not regain original shape on the removal of the external load, it is called as a plasticity. જ્યારે પણ કોઈ પણ મટીરિયલ ઉપર લોડ લગાડવામાં આવે છે અને આ લોડ જો રિમૂવ કરી નાખવામાં આવે તો જો ડિફોર્મેશન જે થયેલું છે એ પોતાની ઓરિજિનલ શેપમાં આવતું નથી મટીરિયલ, તો એવી પ્રોપર્ટીને આપણે કહીએ છીએ પ્લાસ્ટિસિટી. અને જો પોતાની ઓરિજિનલ શેપની અંદર આવી જાય તો એને કહીએ ઇલાસ્ટિસિટી. ફોર એક્ઝામ્પલ કોઈ એક મટીરિયલ છે, એની ઉપર કોઈ લોડ લગાડો છો, મટીરિયલનું ડિફોર્મેશન થશે, લોડને રિમૂવ કરી નાખો તો એ પાછું મટીરિયલ પોતાની ઓરિજિનલ સિચ્યુએશન અથવા તો ઓરિજિનલ શેપમાં આવી જાય તો એને ઇલાસ્ટિસિટી કહેવાય, ન આવે તો પ્લાસ્ટિસિટી કહેવાય. અથવા તો કોઈ પણ એક ત્રીજી ડેફિનેશન જોઈએ મેલેબિલિટી. તો મેલેબિલિટી કોને કહેવામાં આવશે? કે ઇફ ઇટ ઇઝ અ પ્રોપર્ટી ઓફ અ મટીરિયલ by the virtue of the which material can be converted into thin sheet by the hammering. એટલે કોઈ પણ મટીરિયલ છે એની ઉપર લગાતાર હેમરિંગ કરીને પાતળી શીટની અંદરમાં કન્વર્ટ કરી નાખીએ તો એવા મટીરિયલની પ્રોપર્ટીઝને કહેવામાં આવે છે મેલેબિલિટીઝ. આઈ હોપ કે તમને બધી વસ્તુ સમજાણી હશે, કેમ કે આમાંથી કોઈ પણ ક્વેશ્ચન એક્ઝામમાં પૂછી શકે છે. ત્યારબાદ ક્વેશ્ચન્સની આપણે વાત કરીએ તો ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે કે every material obeys a Hooke's law within its the what?
તો આપણે દરેક સ્ટ્રેન્થ ઓફ મટીરિયલની અંદરમાં હુક્સ લો શબ્દ સાંભળેલો હશે, પરંતુ ખબર નથી હોતી કે હુક્સ લો કહેવાય કોને. તો હુક્સ લો કોને કહેવામાં આવશે? તો કે વિધિન ઇલાસ્ટિક લિમિટ સ્ટ્રેસ વિચ ઇઝ ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ ધ સ્ટ્રેન, બરાબર, સ્ટ્રેસ વિચ ઇઝ ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ ધ સ્ટ્રેન વિધિન ઇલાસ્ટિક લિમિટ, એને કહેવામાં આવે છે હુક્સ લો. એવરી મટીરિયલ વિચ ઇઝ ફોલોઝ હુક્સ લો એ આપણે દરેક સ્ટ્રેન્થ ઓફ મટીરિયલમાં સાંભળવામાં આવ્યું હશે. તો રાઈટ આન્સર છે અહીંયા એ, કેમ કે ઇલાસ્ટિક લિમિટ હશે એવી સિચ્યુએશનમાં સ્ટ્રેસ છે જેને આપણે સિગ્મા વડે દર્શાવીએ એ ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ એપ્સાઇલોન એટલે કે સ્ટ્રેનના સમપ્રમાણમાં હશે. તો એવા જે પ્રપોર્શનલ અથવા તો લોને કહેવામાં આવે છે હુક્સ લો, બરાબર. એક વસ્તુ આ થઈ. બીજી વસ્તુ યાદ રાખવાની છે કે હુક્સ લો છે, જે હુક્સ લો વેલિડ અપ ટુ ધ હોમોજીનિયસ, આઇસોટ્રોપિક એન્ડ લિનિયરલી ઇલાસ્ટિક મટીરિયલ. તો આ ત્રણ પ્રોપર્ટી ખાસ ધરાવતું હોવું જોઈએ. હોમોજીનિયસ હોવું જોઈએ મટીરિયલ, આઇસોટ્રોપિક હોવું જોઈએ અને લિનિયરલી ઇલાસ્ટિક મટીરિયલ હોવું જોઈએ, બરાબર. હવે આપણે એક વસ્તુ જોઈએ કે સિગ્મા, જેને આપણે દર્શાવીએ સ્ટ્રેન એટલે કે સિગ્મા એટલે કે સ્ટ્રેસ ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ સિગ્મા એટલે કે સ્ટ્રેન. તો આ બંનેના પ્રપોર્શનલને દૂર કરવા માટે આપણે એક કોન્સ્ટન્ટ લાવીએ જેને કહેવામાં આવે છે E. તો કે E ઇઝ ઇક્વલ ટુ સિગ્મા ડિવાઇડ બાય એપ્સાઇલોન. તો આને કહેવામાં આવે છે મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી અથવા તો યંગ મોડ્યુલસ, બરાબર. આ ઇક્વેશન પણ તમને ખાસ ખબર હોવી જોઈએ. ત્યારબાદ ક્વેશ્ચન્સની વાત કરીએ તો ધ રેશિયો બિટવીન ધ સ્ટ્રેસ એન્ડ સ્ટ્રેન ઇટ ઇઝ કોલ્ડ એઝ ધી વોટ. તો ફ્રેન્ડ્સ તમને પૂછવામાં આવે છે સ્ટ્રેસ અને સ્ટ્રેનના રેશિયોને શું કહેવામાં આવે છે? તો સ્ટ્રેસ અપોન સ્ટ્રેન એને આપણે કહીએ છીએ મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી. હમણાં જ જોયું કે E ઇઝ ઇક્વલ ટુ સિગ્મા ડિવાઇડ બાય એપ્સાઇલોન એટલે સ્ટ્રેસ ડિવાઇડ બાય સ્ટ્રેન, એને આપણે કહીએ છીએ મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી અથવા તો યંગ મોડ્યુલસ. હવે બીજો એક પ્રશ્ન પૂછવામાં આવ્યો છે બલ્ક મોડ્યુલસ. તો બલ્ક મોડ્યુલસ કોને કહેવામાં આવશે? તો કે બલ્ક મોડ્યુલસને આપણે દર્શાવીએ છીએ મિત્રો K વડે. તો બલ્ક મોડ્યુલસ એટલે ડાયરેક્ટ સ્ટ્રેસ ડિવાઇડ બાય વોલ્યુમેટ્રિક સ્ટ્રેન, એને આપણે કહીએ છીએ બલ્ક મોડ્યુલસ. અને શિયર મોડ્યુલસ એટલે કે G અથવા તો આપણે N વડે દર્શાવીએ છીએ, તો એને આપણે કહેવામાં આવે છે શિયર સ્ટ્રેસ ડિવાઇડ બાય શિયર સ્ટ્રેન. અને એક બીજી વસ્તુ યાદ રાખવાની છે પોઇઝન્સ રેશિયો, હમણાં જ આપણે વાત કરી લેટરલ સ્ટ્રેન ડિવાઇડ બાય લોન્જિટ્યુડનલ સ્ટ્રેન. ત્યારબાદ ક્વેશ્ચન્સની આપણે વાત કરીએ તો a ductility of which of the following is a maximum. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે ફ્રેન્ડ્સ. આપણને એના કન્સેપ્ટ ખ્યાલ નથી હોતા. આ પ્રશ્ન તો ઘણી વખત આપણે એક્ઝામમાં વાંચીએ છીએ પરંતુ એના કન્સેપ્ટ આપણને ખબર હોતા નથી. તો શું છે કન્સેપ્ટ આપણે રિયલી આપણે જોઈએ તો કે જેટલા પણ ડક્ટિલિટી મટીરિયલ છે, બરાબર, તો જો કાર્બન કન્ટેન્ટ વધશે, કોઈ પણ મટીરિયલનું કાર્બન કન્ટેન્ટ વધશે તો એની ડક્ટિલિટી ફ્રેન્ડ્સ છે એ ઘટશે. આ એક રિલેશન તમને ખાસ ખબર હોવી જોઈએ. ઇફ ધ કાર્બન કન્ટેન્ટ ઇઝ ઇન્ક્રીઝ ધ અલ્ટિમેટલી ડક્ટિલિટી વિલ ડિક્રીઝ. તો હકીકતે આ પ્રશ્નનો આન્સર આપણે કેવી રીતે આપશું? તો કે કાર્બન કન્ટેન્ટના આધારે. કયું સ્ટીલ એવું છે કે એ સ્ટીલનું કાર્બન કન્ટેન્ટ સૌથી ઓછું હશે એવા મટીરિયલની ડક્ટિલિટી સૌથી વધારે હશે? તો સૌથી વાત કરીએ વ્રોટ આયરન. તો વ્રોટ આયરનની કાર્બન કન્ટેન્ટ હશે અરાઉન્ડ 0.08, બરાબર, 0.08 હશે કાર્બન કન્ટેન્ટ વ્રોટ આયરનમાં. ત્યારબાદ આપણે વાત કરીએ માઇલ સ્ટીલની. તો માઇલ સ્ટીલ છે તો માઇલ સ્ટીલમાં કાર્બન કન્ટેન્ટ હશે અરાઉન્ડ 0.3 અથવા 0.25 હોઈ શકે છે. કાસ્ટ આયરન માટે કાસ્ટ આયરનની વાત કરીએ તો 2 થી લઈને 5% હશે. અને લાસ્ટમાં આપણને આપ્યું છે પીગ આયરન. તો પીગ આયરન માટે કાર્બન કન્ટેન્ટ હશે ઓલમોસ્ટ 4% અથવા એનાથી વધારે. તો તમે અહીંયા જોઈ શકો છો કે વ્રોટ આયરન એક જ એવું મટીરિયલ છે કે જેનું કાર્બન કન્ટેન્ટ સૌથી ઓછું હોય. તો સૌથી ઓછું કાર્બન કન્ટેન્ટ, તો એનો મતલબ તો ડક્ટિલિટી સૌથી વધારે. તો રાઈટ આન્સર છે C, બરાબર. આ વસ્તુ થઈ. હવે તમને એક વધુ વસ્તુ જણાવવા માંગીશ કે ડિક્રીઝિંગ ઓર્ડર ઓફ ડક્ટિલિટી. તો ડિક્રીઝિંગ ઓર્ડર હમણાં મેં વાત કરી કાર્બન કન્ટેન્ટની, તો એ જ રીતે પહેલાં આવશે વ્રોટ આયરન, ત્યારબાદ આવશે માઇલ સ્ટીલ, ત્યારબાદ આવશે કાસ્ટ આયરન અને લાસ્ટમાં આવશે પીગ આયરન. આ પણ તમને ઓર્ડર ખાસ ખબર હોવી જોઈએ.
હવે ડક્ટિલિટી અને કાર્બન કન્ટેન્ટના આધારે અમુક વસ્તુ આપણે ડિફાઇન કરીએ છીએ, એ વસ્તુ પણ જોઈ લઈએ કે ડક્ટિલિટી જો ઘટશે ક્યારે, તો કે કાર્બન કન્ટેન્ટ હકીકતે વધશે. કાર્બન કન્ટેન્ટ જો વધશે તો અલ્ટિમેટલી ડક્ટિલિટી છે એ ઘટશે. બરાબર. સાથે શું વધશે, તો એ મટીરિયલની અલ્ટિમેટ સ્ટ્રેન્થ છે એ વધશે. ડક્ટિલિટી તો ઘટે છે કાર્બન કન્ટેન્ટ વધવાથી, પરંતુ અલ્ટિમેટ સ્ટ્રેન્થ વધશે અને કોરોઝન જે રેઝિસ્ટન્સ છે એ પણ ફ્રેન્ડ્સ વધશે. બરાબર. એટલે કાર્બન કન્ટેન્ટ વધવાથી ડક્ટિલિટી માત્ર ઘટે છે, બાકીની અલ્ટિમેટ સ્ટ્રેન્થ અને કોરોઝન રેઝિસ્ટન્સ આ બંને વસ્તુ શું થશે, તો કે વધશે. ત્યારબાદ ક્વેશ્ચન્સની આપણે વાત કરીએ. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે કે સ્ટ્રેન એનર્જી સ્ટોર ઇન અ સોલિડ ઇઝ ગિવન એઝ ધી વોટ. તો કે સ્ટ્રેન એનર્જી કોને દર્શાવવામાં આવે છે? તો સ્ટ્રેન એનર્જી કોને કહેવામાં આવશે, તો કે સ્ટ્રેન એનર્જી ઇટ ઇઝ ઇક્વલ ટુ 0.5 ઇન્ટુ સિગ્મા ઇન્ટુ એપ્સાઇલોન ઇન્ટુ વોલ્યુમ. તો રાઈટ આન્સર છે ડી. હવે થોડીક એને રિગાર્ડિંગ થોડી વાત આપણે જણાવી લઈએ કે 1/2 ઇન્ટુ સ્ટ્રેસ ઇન્ટુ સ્ટ્રેન ઇન્ટુ વોલ્યુમ ઓફ સોલિડ, એને આપણે શું કીધું, તો કે સ્ટ્રેન એનર્જી. તો આપણે એની પ્રોપર ડેફિનેશન જોવી હોય તો શું થશે, તો પ્રોપર ડેફિનેશનની પણ આપણે વાત કરી દઈએ તો થશે when the body stand within the elastic limit, એટલે કે જ્યારે પણ કોઈ બોડી વિધિન ઇલાસ્ટિક લિમિટની અંદરમાં સ્ટ્રેન એટલે કે એને ખેંચવામાં આવશે અને એ બોડી શું થશે, તો કે બોડી છે એનું ડિફોર્મેશન થશે. તો કે એ ડિફોર્મેશન દરમિયાન જે પણ એનર્જી એ સ્ટોર કરે છે એ સ્ટોર કરેલી એનર્જીને આપણે શું કહીએ છીએ, તો કે સ્ટ્રેન એનર્જી. સચોટ વ્યાખ્યા આપીએ તો ઇટ ઇઝ ધ એબિલિટી ઓફ મટીરિયલ ટુ એબ્ઝોર્બ ધ એનર્જી વેન ઇટ્સ ગેટ સ્ટ્રેન. બરાબર. તો રાઈટ આન્સર છે આ ક્વેશ્ચન્સનો ડી. હવે વાત કરવામાં આવે તો કે સ્ટ્રેન એનર્જી ને આપણે અથવા રેઝિલિયન્સ જે કહેવામાં આવે છે એની પણ વ્યાખ્યા જોઈ લઈએ. રેઝિલિયન્સ શું થશે, તો કે ટોટલ સ્ટ્રેન એનર્જી સ્ટોર ઇન અ બોડી ઇટ ઇઝ કોલ્ડ એઝ અ રેઝિલિયન્સ. રેઝિલિયન્સને આપણે આર વડે દર્શાવીએ અથવા યુ વડે દર્શાવીએ. યુ એટલે કે સ્ટ્રેન એનર્જી ઇટ ઇઝ ઇક્વલ ટુ 1/2 ઇન્ટુ સ્ટ્રેસ ઇન્ટુ સ્ટ્રેન ઇન્ટુ વોલ્યુમ. હમણાં આપણે જોયું કે એપ્સાઇલોન એટલે કે સ્ટ્રેન એટલે શું થશે, તો આપણે એક ઇક્વેશન જોઈ ગયા હતા આપણે કે E ઇઝ ઇક્વલ ટુ સિગ્મા અપોન એપ્સાઇલોન. તો આનું આપણે સ્વરૂપ બદલાવીએ તો કે સિગ્મા અપોન E થશે. હવે આ જ વસ્તુ આપણે મૂકીએ તો કે યુ ઇઝ ઇક્વલ ટુ 1/2 સ્ટ્રેસ એમનમ અને શું થશે, તો કે એને આપણે બદલાવ્યા કે સિગ્મા અપોન E વડે ઇન્ટુ વોલ્યુમ. તો આપણે એને દર્શાવી શકીએ 1/2 ઇન્ટુ સિગ્મા સ્ક્વેર ડિવાઈડ બાય E ઇન્ટુ વી એટલે કે વોલ્યુમ વડે. તો આ ઇક્વેશન પણ તમારે ખાસ યાદ રાખવાનું છે. ત્યારબાદ ક્વેશ્ચન્સની વાત કરીએ તો મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી ઓફ સ્ટીલ ઇઝ ધી વોટ. તો અહીંયા આપણને મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટીની વાત કરી છે ફ્રેન્ડ્સ. તો તમને ખાસ ખબર પડી જવી જોઈએ કે મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી ઓફ સ્ટીલ શું થશે, તો કે એ થશે E ઇઝ ઇક્વલ ટુ ફોર સ્ટીલ એટલે કે ES 2 ઇન્ટુ 10⁵ મેગા પાસ્કલ. અને તમને મેગા પાસ્કલ ખાસ એડ કરી નાખજો. મેગા પાસ્કલ એટલે શું થશે, મેગા પાસ્કલ ઇઝ ઇક્વલ ટુ થશે 1 ન્યૂટન પર mm સ્ક્વેર. બરાબર. આ વસ્તુ તમને ખાસ ખબર હોવી જોઈએ. બીજા અલગ અલગ મટીરિયલ છે જેમ કે કોપર, એલ્યુમિનિયમ. તો આ બધા મટીરિયલ માટેની જે યંગ મોડ્યુલસ અથવા તો મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી છે એની વેલ્યુ કેટલી થવી જોઈએ એ પણ તમને ખાસ ફ્રેન્ડ્સ ખબર હોવી જોઈએ. તો એનું અથવા તો એનું પ્રોપોર્શનલ તમે કહી શકો અથવા તો એની રેન્જ તમે કહી શકો એ પણ તમને ખાસ ખબર હોવી જોઈએ. તો સૌથી વધુમાં વધુ કોઈ મટીરિયલ હોય જેની મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી વધુ હોય તો એ છે સ્ટીલ. ત્યારબાદ આવશે કાસ્ટ આયરન, ત્યારબાદ કોપર, ત્યારબાદ આવશે બ્રાસ, એલ્યુમિનિયમ અને લાસ્ટમાં આવશે ટિમ્બર. આ તમારે જે રિલેશન છે સૌથી વધુ કોની મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી વધારે હશે, તો કે સ્ટીલની. ત્યારબાદ કોપર, કાસ્ટ આયરનની, કોપર, બ્રાસ, એલ્યુમિનિયમ અને ટિમ્બર. આ બધાની સ્પેસિફિક વેલ્યુ યાદ રાખવાની કોઈ જરૂર નથી, પરંતુ આ એક રિલેશનશિપ તમને ખાસ ખબર હોવી જોઈએ. બીજું એક રિલેશનશિપ તમને ખાસ ખબર હોવી જોઈએ કે જે મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી સ્ટીલની છે એના કરતાં એ 2 ગણી વધારે હશે. કોના કરતાં, તો કે કાસ્ટ આયરન કરતાં. એટલે ફોર એક્ઝામ્પલ 2 ઇન્ટુ 10⁵ છે મેગા પાસ્કલ, તો કાસ્ટ આયરનની મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી કેટલી થશે, તો કે અરાઉન્ડ 1.3 ઇન્ટુ 10⁵. એટલે કે કાસ્ટ આયરન કરતાં 2 ગણી વધારે હશે સ્ટીલની. એવી રીતે વાત કરીએ
તો કે મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી ઓફ જે સ્ટીલ છે એ 3 ગણી વધારે હશે કોના કરતાં, તો કે એલ્યુમિનિયમ અથવા તો બ્રાસ ની. બરાબર. તો આપણે વાત કરીએ 2 × 10⁵ કોની છે, તો કે સ્ટીલની. તો એવી રીતે એલ્યુમિનિયમની આસપાસ કેટલી થશે, તો કે બ્રાસ અથવા એલ્યુમિનિયમની થશે 0.8 × 10⁵. આ પણ તમને મિત્રો ખાસ ખબર હોવી જોઈએ. ત્યારબાદ ક્વેશ્ચન્સની વાત કરીએ તો આઈડેન્ટિફાય ધ એરરનેસ સ્ટેટમેન્ટ ઓફ અ માઇલ્ડ સ્ટીલ. તો માઇલ્ડ સ્ટીલના આધારે જે એરરનેસ સ્ટેટમેન્ટ છે એ શું છે? તો એ 4 ઓપ્શન આપેલા છે, એ 4 ઓપ્શનને આપણે રીડ કરવા પડશે. શું છે? તો કે હેઝ અ 2 વેલ ઈલ્ડ પોઈન્ટ. તો કે ઈલ્ડ પોઈન્ટ કેટલી હશે? તો કે માઇલ્ડ સ્ટીલ માટે ઈલ્ડ પોઈન્ટ છે 2 હશે. તો કે કરેક્ટ સાચું છે ફ્રેન્ડ્સ. ડક્ટાઇલ મટીરિયલ છે, તો કે યસ ઇટ ઇઝ ડક્ટાઇલ મટીરિયલ. હેઝ અ સ્મોલ પર્સન્ટેજ ઓફ ઇલોંગેશન એટ ધ ફેલર. તો કે નહીં. તો કે લોંગ પર્સન્ટેજ અથવા તો લોંગ પીરિયડ હશે ઇલોંગેશન થવા માટે, કેમ કે ડક્ટાઇલ મટીરિયલ છે. જેટલા પણ ડક્ટાઇલ મટીરિયલ છે એને લોંગ સમય લાગી શકે છે. અને ત્રીજું છે કે સ્ટ્રેન હાર્ડનિંગ છે એ બતાવે છે. તો ફ્રેન્ડ્સ ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી કે માઇલ્ડ સ્ટીલ છે એ ડક્ટાઇલ મટીરિયલ છે અને શું બતાવે છે, તો કે એ બતાવશે આપણું હાર્ડનિંગ. તો એક વસ્તુ કે 2 ઈલ્ડ પોઈન્ટ બતાવે છે, લોઅર ઈલ્ડ પોઈન્ટ અને બીજું અપર ઈલ્ડ પોઈન્ટ. બરાબર. અને જે પર્સન્ટેજ ઓફ ઇલોંગેશનની આપણે વાત કરીએ તો કે 20 થી 30% આસપાસ હશે. જે બ્રિટલ મટીરિયલનું કેટલું હશે, તો કે 1 થી લઈને 5%. બ્રિટલ મટીરિયલમાં ઇલોંગેશન સૌથી ઓછું હશે અને ડક્ટાઇલ મટીરિયલમાં સૌથી વધુ હશે. એટલે કે 1 થી 1.5 જેટલું બ્રિટલ મટીરિયલમાં અને 20 થી લઈને 30% હશે ડક્ટાઇલ મટીરિયલમાં. એટલે કે ડેફિનેટલી જે સ્ટીલ એટલે કે માઇલ્ડ સ્ટીલ છે એ કેવું છે, તો કે ડક્ટાઇલ મટીરિયલ છે. સ્ટેન હાર્ડનિંગ પણ જોવા મળે છે, માત્ર ને માત્ર ઇલોંગેશન છે એ વધુ જોવા મળે છે, નહીં કે શોર્ટ અથવા સ્મોલ. તો અહીં આપણે એરરનેસ કીધું છે, એટલે એરર એટલે કે ખોટું વિધાન. તો ખોટું વિધાન છે સી. ત્યારબાદ ક્વેશ્ચન્સની આપણે વાત કરીએ તો કે યંગ મોડ્યુલસ અથવા તો મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી ઓફ સ્ટીલ ઇઝ મોર દેન ધ કોન્ક્રીટ. ઇટ ઇઝ ઇન્ડિકેટેડ ધેટ ધ સ્ટીલ ઇઝ ધી વોટ. જો હવે આ કન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન્સ છે ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો કે આપણે મોડ્યુલસ ઓફ સ્ટીલ, યંગ મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી ઓફ સ્ટીલ કેટલી હોય છે, તો હમણાં આપણે વાત કરી 2 × 10⁵ મેગા પાસ્કલ. હવે આપણને એ પણ ખબર હોવી જોઈએ કે યંગ મોડ્યુલસ કોન્ક્રીટ માટે કેટલી હશે, તો કે 5000 √f(c)K. બરાબર. તો હવે આપણે ફોર એક્ઝામ્પલ લઈએ M25 માટે, M25 ગ્રેડ માટે આપણે મોડ્યુલસ ઓફ ઇલાસ્ટિસિટી કોન્ક્રીટની જોઈએ તો અંદાજે આવશે 25,000 Nm/mm² અથવા તો મેગા પાસ્કલ. હવે ક્યાં 25,000 Nm/mm² અને ક્યાં 2 × 10⁵ Nm/mm². તો ડેફિનેટલી જે E ઓફ S છે એ E ઓફ C એટલે કે સ્ટીલ કરતાં, સ્ટીલની જે ઇલાસ્ટિસિટી છે એ કોન્ક્રીટની ઇલાસ્ટિસિટી કરતાં વધારે હશે. હવે પ્રશ્ન છે કે શું કામ વધારે હશે? કેમ કે જેનું યંગ મોડ્યુલસ જે વધારે હશે તો અલ્ટિમેટલી એની ઇલાસ્ટિસિટી પણ વધારે હોવી જોઈએ. બરાબર. તો અહીંયા રાઈટ આન્સર થશે મોર. તો સી આપણો રાઈટ આન્સર છે ફ્રેન્ડ્સ. સોરી, બંને આપણે મોર પણ છે, એટલે બી અને સી બંને રાઈટ આન્સર થઈ જશે. બરાબર. તો એક વસ્તુ તમારે ખાસ યાદ રાખવાનું છે, રિલેશન શું છે, તો કે ઇલાસ્ટિસિટી ઓફ મટીરિયલ જો વધારે હશે તો એનું યંગ મોડ્યુલસ પણ વધારે હોઈ શકે છે. ત્યારબાદ ક્વેશ્ચન્સની આપણે વાત કરીએ તો ધ વર્કિંગ સ્ટ્રેસ ઓફ મટીરિયલ ઇઝ એક્સપેક્ટેડ ટુ બી ધી વોટ. હવે વર્કિંગ સ્ટ્રેસની વાત કરીએ છીએ. આપણે ડિઝાઇન માટે 2 મેથડ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, વર્કિંગ સ્ટ્રેસ મેથડ અને લિમિટ સ્ટેટ મેથડ. તો વર્કિંગ સ્ટ્રેસ કોને કહેવામાં આવશે, તો કે ઇટ ઇઝ ધ known as the maximum allowable stress that can be a material can be subjected to under service load. એટલે કે મેક્સિમમ જે અલાવેબલ સ્ટ્રેસ હોઈ શકે, જેના સબ્જેક્ટિવ જે સર્વિસ પીરિયડ છે એ સર્વિસ લોડ કેન્દ્રમાં રજિસ્ટ કરી શકે, તો એને આપણે કહીએ છીએ વર્કિંગ સ્ટ્રેસ. બરાબર. હવે જ્યારે પણ જે વર્કિંગ સ્ટ્રેસ છે એ સ્ટ્રેસ ઓલવેઝ લોઅર હશે યીલ્ડ સ્ટ્રેસ અને અલ્ટિમેટ સ્ટ્રેસ કરતાં. યીલ્ડ સ્ટ્રેસ અને અલ્ટિમેટ સ્ટ્રેસ કરતાં હંમેશા વર્કિંગ સ્ટ્રેસ કેવું હશે, ઓછું હશે. હવે આ પ્રશ્ન થાય કે યીલ્ડ સ્ટ્રેસ કોને કહેવાય, અલ્ટિમેટ સ્ટ્રેસ કોને કહેવાય, તો એની પણ આપણે વાત કરી દઈએ. તો કે યીલ્ડ સ્ટ્રેસ છે ઇટ ઇઝ ધ સ્ટ્રેસ એટ વિચ ધ મટીરિયલ ડિફોર્મ પરમેનન્ટલી.
એટલે કે યીલ્ડ સ્ટ્રેસ કોને કહેવામાં આવશે તો કે મટીરિયલ છે એ પરમેનન્ટલી ડિફોર્મ થઈ જશે. પરમેનન્ટલી કોઈ મટીરિયલ ડિફોર્મ થઈ જાય તો એને કહેવાય યીલ્ડ સ્ટ્રેસ, અથવા તો ધ મટીરિયલ ઇટ ઇઝ અ સ્ટ્રેસ એટ વિચ અ મટીરિયલ ફ્રેક્ચર, તૂટી શકે, તો એવી પ્રોપર્ટી અથવા એવા સ્ટ્રેસને કહેવાય અલ્ટિમેટ સ્ટ્રેસ. એક રિલેશન તમારે ખાસ યાદ રાખવાનું છે. શું છે રિલેશન? તો કે અલ્ટિમેટ સ્ટ્રેસ ગ્રેટર દેન યીલ્ડ સ્ટ્રેસ ગ્રેટર દેન વર્કિંગ સ્ટ્રેસ. આ ઇક્વેશન અથવા રિલેશન તમને આગળ ઘણી જગ્યાએ યુઝફુલ થવાનું છે. તો વર્કિંગ સ્ટ્રેસ છે ઓલવેઝ ઓછું હશે, બરાબર, કોના કરતાં? યીલ્ડ સ્ટ્રેસ કરતાં પણ અને અલ્ટિમેટ સ્ટ્રેસ કરતાં પણ. તો રાઈટ આન્સર છે સી. અહીંયા આપણને યીલ્ડ સ્ટ્રેસની જગ્યાએ અલ્ટિમેટ સ્ટ્રેસ આપેલું હોત તો પણ લેસ ધેન જ આવસ, બરાબર. તો આનું ઉલટું જોઈએ તો કે હંમેશા અલ્ટિમેટ સ્ટ્રેસ અને યીલ્ડ સ્ટ્રેસ એ વર્કિંગ સ્ટ્રેસ કરતાં વધારે હશે. હવે એક વસ્તુ યાદ રાખવાની છે કે ફેક્ટર ઓફ સેફ્ટી કોને કહેવાય, એ પણ પ્રશ્ન પૂછાય છે એક્ઝામમાં. ફેક્ટર ઓફ સેફ્ટી કોને કહેવામાં આવશે તો કે યીલ્ડ સ્ટ્રેસ ડિવાઈડ બાય વર્કિંગ સ્ટ્રેસ. તો આ બંનેનો જે રેશિયો છે એને કહેવામાં આવે છે ફેક્ટર ઓફ સેફ્ટી અથવા પાર્શિયલ સેફ્ટી ઓફ મટીરિયલ. તો આ ક્વેશ્ચન્સ આપણે જોયો. ત્યારબાદ આપણે ક્વેશ્ચન્સની વાત કરીએ તો મટીરિયલ ઇઝ કોલ્ડ એઝ અ ડક્ટાઇલ ઇઝ ઇટ ઇઝ રિવોર્ડ. તો હમણાં આપણે ડક્ટિલિટીની વાત કરીએ કે ડક્ટિલિટી ક્યારે વધશે કે જ્યારે કાર્બન કન્ટેન્ટ છે વધશે. ડક્ટિલિટી મટીરિયલની અંદરમાં હંમેશા પ્લાસ્ટિક ઇલોંગેશન છે કેવું હશે તો કે વધારે હશે. કેટલું? તો કે 15 થી 20%. એ પણ આપણે જોયું. જ્યારે બ્રિટલ મટીરિયલમાં કેટલું હશે? 1 થી 5% જેટલું, બરાબર. હવે સ્ટેન્ડ હાર્ડની પણ જોઈ શકાય છે. બંને બે યીલ્ડ પોઈન્ટ હોય છે, એક તો લોઅર હોય છે અને એક અપર હોય છે, બરાબર. આ બે વસ્તુ પણ તમને ખાસ ખબર હોવી જોઈએ. હજી એક પ્રશ્ન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે ડક્ટાઇલ મટીરિયલની અંદર તે ડિફોર્મેશન, પ્લાસ્ટિક ડિફોર્મેશન છે એ ડક્ટાઇલ પ્લાસ્ટિક ડિફોર્મેશન છે કેવું હશે? વધારે હશે, બરાબર. આ વસ્તુ પણ તમને ખાસ ઇમ્પોર્ટન્ટ છે. તો ફ્રેન્ડ્સ, આ હતો આજનો આપણો વિડીયો. આઈ હોપ કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. આપણે માત્ર 15 પ્રશ્ન કવર કર્યા છે. 15 પ્રશ્નની સાથે જેટલા પણ રિલેટેડ જે પણ ફેક્ચ્યુઅલ ડેટા હતા અને એને રિગાર્ડિંગ જે થિયોરિટિકલ કન્સેપ્ટ હતા, આ બધી વસ્તુની ચર્ચા કરી. જો તમને આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો વધુમાં વધુ લોકો સાથે શેર કરો, કેમ કે જેટલા પણ વધુ લોકો આ લેક્ચર સિરીઝનો ફાયદો લેશે એટલા જ મેક્સિમમ તમને છે એ ફાયદો થશે અને મને પણ ફાયદો થશે. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો ગાઈઝ. હેવ અ નાઇસ ડે.